समाचार साबर काठा थी सामे आवी रह्या छे। हिम्मतनगर नी बेबी केर मल्टी स्पेशियालिटी हॉस्पिटल ना डॉक्टर नी मनमानी सामे आवी छे। બાળકને રાત્રે એડમિટ કર્યું હતું તો ડોક્ટરે ચાર્જ વસૂલ્યો હોવાનું સામે આવ્યું છે। પીએમજેએવાય યોજના તળે સારવાર મફત કરવાની હોય છે, જેમાં બેબી કેર હોસ્પિટલના ડોક્ટરે કાર્ડ હોવા છતાં 6,500 રૂપિયા વસૂલ્યા હોવાનું સામે આવ્યું છે। સરકારની યોજના તળે ડોક્ટરે મફતમાં ટ્રીટમેન્ટ કરવાની હોય છે અને સારવારનો ખર્ચ આરોગ્ય વિભાગ ચૂકવતું હોય છે। સરકારની યોજનાના લાભ લઈ ડોક્ટરો દર્દીઓના ખિસ્સા ખાલી કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે અને થોડા સમય પહેલા આવી જ રીતે એક હોસ્પિટલનું સરકારી યોજના તળે રજીસ્ટ્રેશન કરાયું હતું અને બેબી કેર હોસ્પિટલ સામે પણ કાર્યવાહીની માંગ ઉઠી છે। ભોગ બનનારા બોલો, કાલે અમારે થોડુંક એવું થયું હતું કે બેટાલી ગામથી મારા બાબાને થોડી તકલીફ થઈ હતી, તો હું બિરોડા કિલોલ હોસ્પિટલમાં લઈને ગયો હતો, તો ત્યાંથી રેફર કરી અને અહીંયા હિંમતનગર લાવવાનું કીધું હતું, તો ત્યાંથી હિંમતનગર બેબી કેરમાં લાવ્યું। લગભગ રાતે 10:30 વાગ્યાની આજુબાજુ લાવ્યો હતો હું, તો અહીંયા લાવ્યા પછી મેં ત્યાં કમ્પ્યુટરને કીધું કે આ આપણે કાર્ડ ઉપર કરવાનું છે, તો એમને કીધું કે અત્યારે આ કાર્ડ ઉપર થશે નહીં, અત્યારે જે પણ ટ્રીટમેન્ટ થશે તે કાલે સવારે કાર્ડ ઉપર થશે અને અત્યારે જે થશે તે બધી કેશ ઉપર થશે। એ રીતના બધી વાત કરી અને પછી એ લોકોએ સવારે અમને લગભગ રાતે 12-1 વાગ્યા સુધીની આજુબાજુ લગભગ 6,500 રૂપિયાની આજુબાજુ મારા જોડે પૈસા લીધા અને સવારે અમે પાછા ગયા, તો સવારે એ ઉઠ્યા હતા કે એ રાતનો ચાર્જ હતો એ અલગ જ લેવામાં આવે છે એ તમે રાતે આવે એટલે દિવસ અલગ ગણાતો થાય છે, એવી રીતે કહી અને મારા જોડે 6,500 રૂપિયા લઈ લીધા। તમે ગાંધીનગર ટોલ ફ્રી નંબર ઉપર ફોન કર્યો તો શું જણાવવામાં આવ્યું હતું તમને? એ નંબર ઉપર ફોન કર્યો તો એવું કીધું કે એવો કોઈ રૂલ્સ જ નથી, કોઈ પણ ટાઈમે તમે એની ટાઈમ રાતે દિવસે 24 કલાકની અંદર તમે કોઈ પણ ટાઈમે જાઓ તો તમારા જે તે સારવાર થતી હોય એ રીતે થતી હોય છે, એવો કોઈ રૂલ છે એના માટે અલગથી છે નહીં। શું નામ તમારું? પરમાર ચંદનસિંહ દરપછી। 10:30 વાગે આવ્યા તો આ બેબી કેર હોસ્પિટલવાળા લોકોએ અમારી જોડે 6,500 રૂપિયા પેમેન્ટ, દવાઓનું નામ તે એક્સરેનું લેબોરેટરીનું નામ તે કરીને બધા 6,500 રૂપિયા લીધ્યા, એટલે આ રીતે આ લોકો એક જાતની લૂંટ કરી રહ્યા છે અને કાર્ડ ઉપર નું કંઈ ચાલતું નથી, કાર્ડનું તો ખાલી નામ જ ચલાવે છે, બાકી પૈસા તો લે જ છે આ લોકો અને ચોર છે આ લોકો, એટલે એની વિરુદ્ધ અમે ફરિયાદ કરીએ છીએ, અમે ઓનલાઈન ફરિયાદ તો કરી દીધી છે। શું નામ તમારું? પરમાર પ્રવીણસિંહ દલપતિ। ભોગ બનનારાઓએ ઓનલાઈન ફરિયાદ પણ કરી છે। BS9 TV ન્યૂઝ સાથે જીતેન્દ્ર સોલંકી, સાબરકાંઠા।